હેલો એન્ડ વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. હું છું નીલમ પટેલ. આજે આપણે બનાવીશું તલની ચીક્કી. મેં અહીં તલ લીધા છે જે આશરે 150 ગ્રામ છે અને ગોળ પણ એટલો જ લેવાનો છે. બંનેનું માપ એક સરખું હોવું જોઈએ. છેલ્લે ઇલાયચી પાવડર નાખવા લીધો છે. સૌ પ્રથમ પહેલાં આપણે કિચન પ્લેટફોર્મ પર ઘી લગાડી લઈશું. તમે અહીં બટર પેપર કે જાડું પ્લાસ્ટિક પણ લઈ શકો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી તલ નાખી લઈશું. તલને સ્લો ટુ મીડિયમ ગેસ પર શેકવાના છે. તલ ફૂટવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. એ વાતનું ધ્યાન રાખવાનું કે તલ બળવા ના જોઈએ. હવે તલ શેકાઈ ગયા છે. આપણે તલને કાઢી લઈશું. તલને એકદમ ઠંડા પડવા દેવાના. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી લઈએ. તેમાં સમારેલો ગોળ નાખવાનો. તેમાં એકદમ થોડુંક 1 ચમચી જેટલું જ પાણી રેડીશું. અને ગોળને આ રીતે ભાગી લેવાનો જો મોટો હોય તો. અને એને 4-5 મિનિટ થશે આપણો પાયો બનતા. હવે આપણો પાયો ચેક કરી લઈએ. ગોળ ફૂલી પણ ગયો છે. આપણો પાયો બરાબર છે. અને ધીમે ધીમે હવે તલ નાખતા જઈશું થોડા થોડા કરીને અને હલાવતા જઈશું. આ વખતે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે આપણે. હવે ઇલાયચી પાવડર નાખી લઈશું. હવે આ મિશ્રણને આપણે નીચે લઈ લઈશું. અને આ જ ટાઈમે આપણે તેમાં ગરમ પાણી રેડી લઈશું. તેથી આપણું કઢાઈ પણ એકદમ ચોખ્ખું થઈ જશે. હવે તેને આપણે ગોળ શેપ આપી દઈએ. હું હાથથી આપી રહી છું. તમે ઘી લગાડીને કોઈ ફ્લેટ વાસણથી પણ આપી શકો. હવે તેના ઉપર આ રીતના વેલણ ફેરવી લેવાનું. એ વાતનું ધ્યાન રાખવાનું કે આ બહુ મિશ્રણ ગરમ હોય તેથી હાથ દાજી ના જાય. અને આ રીતના તેની ધાર પણ વણી લેવાની. અને એને એકદમ અણીવાળા ચપ્પાથી કાપા કરી લઈશું. અને આ કાપા એકદમ ગરમ હોય એ જ વખતે કરવાનું છે. વણીને તરત જ કાપા કરી લેવાના. હવે તેને 10-15 મિનિટ ઠંડુ પડવા દેવાનું. હવે આપણી ચીક્કી એકદમ ઠંડી પડી ગઈ છે. હવે તેના ટુકડા કરી લઈએ. તો બની છે ને ફ્રેન્ડ્સ એકદમ પાતળી અને એકદમ ક્રિસ્પી તલની ચીક્કી.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.